હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું સાંજના નાસ્તા માટે કચોરી ચાટ, જે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। સાંજે જ્યારે તમને હલકી ફૂલકી ભૂખ લાગે અને કંઈક ચટપટું ખાવાનું મન કરે તો ફક્ત 5 મિનિટમાં આ ચાટ તમે બનાવી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। અહીંયા મેં 2 મગની દાળની કચોરી લીધી છે। એમાં આપણે સૌથી પહેલાં તો આંગળીથી આ રીતનો થોડો ખાડો બનાવી લઈશું। આખી કચોરી તમારે તોડવાની નથી, આ રીતે જ બંને કચોરીમાં આપણે હોલ બનાવી લેવાના છે। આ કચોરીની રેસીપી મેં પહેલાં જ ચેનલ પર બતાવેલી છે। વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં એની હું લિંક આપી દઈશ। હવે કચોરીની ઉપર મેં થોડી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરી છે। ખજૂર આમલીની ચટણીની ઉપર આપણે થોડીક લસણની તીખી ચટણી ઉમેરીશું। હવે આપણે એના ઉપર થોડીક તીખી ગ્રીન ચટણી ઉમેરવાની છે। ત્રણેય ચટણીઓની રેસીપીની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। હવે આપણે એના પર થોડુંક મીઠું દહીં ઉમેરીશું। દહીંની અંદર મેં દળેલી ખાંડ ઉમેરીને એને ફેંટી લીધું હતું। થોડાક આપણે એના પર ઝીણા સમારેલા કાંદા, ટામેટાં અને બાફેલા બટાકા ઉમેરીશું। જો આ રીતે કચોરી પહેલેથી જ તૈયાર હશે તો આ ચાટ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। અહીંયા મેં થોડીક એના પર મસાલા સિંગ મૂકી છે, એનાથી આ ચાટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। થોડોક આપણે એના ઉપર ચાટ મસાલો અને થોડુંક લાલ મરચું પાવડર ભભરાવીશું। હવે આપણે એના પર થોડુંક મીઠું દહીં અને ખજૂર આમલીની ચટણી ફરીથી એડ કરીશું। બધી જ વસ્તુ તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાની છે। થોડાક મેં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે। હવે એના ઉપર આપણે થોડીક બારીક બેસન સેવ એડ કરીશું અને બેસન સેવની ઉપર આપણે ગાર્નિશ માટે છેલ્લે ફરીથી થોડાક લીલા ધાણા ઉમેરીશું। તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયો છે આપણો કચોરી ચાટ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી, ખાટો, મીઠો અને ચટપટો લાગે છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।